अस्तो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय। ओम शांति शांति शांति। एकाग्रता अने ध्यान ए विषय पर आपणे 148 चर्चाओ जे करी छे तेमां आपणे जोयुं छे के जीवनना विभिन्न क्षेत्रोमां सफलता मेळवा माटे एकाग्रतानी केटली आवश्यकता छे, आध्यात्मिक जीवनमां पण तेनी केटली आवश्यकता छे। स्वामी विवेकानंद तो त्यां सुधी कहे छे के एक मनुष्य अने बीजा मनुष्यमां ए बंने वच्चेनुं अंतर ए एकाग्रतानुं अंतर छे। एक मनुष्य अने एक पशु वच्चेनुं अंतर ए पण एकाग्रतानुं अंतर छे। जेटली मनने एकाग्रता वधु तेटलो ए मनुष्य आगळ वधेलो, एटलुं एनुं विकास वधारे थयेलो। जीवनना विभिन्न क्षेत्रोमां सफळता मेळवा माटे एकाग्रतानी केटली आवश्यकता छे। શિક્ષણના ક્ષેત્રમાં સ્વામી વિવેકાનંદે કેવી રીતે કહ્યું હતું કે એકાગ્રતા જ એ સફળતાની ચાવી છે અને એનું મુખ્ય દ્વાર છે, અને એકાગ્રતા ધ્યાન બંને વચ્ચેનો સૂક્ષ્મ અંતર શું છે, બંને વચ્ચેનો શો સંબંધ છે, કેવી રીતે એકબીજાના પરિપૂરક છે। ધ્યાનના વિભિન્ન પ્રકારો વિભિન્ન ધર્મોમાં અને વિભિન્ન સાધના પ્રણાલીઓ પ્રમાણે જે વિભિન્ન પ્રકારો છે ધ્યાનના, એનું પણ વર્ણન આપણે કર્યું હતું। એકાગ્રતા ધ્યાનને મેળવવા માટેના વિભિન્ન ઉપાયો અને એ સાધના કરતા જતા જે વિભિન્ન બાધાઓ આવે છે એનું અતિક્રમણ કેવી રીતે કરી શકીએ એની ચર્ચા પણ આપણે કરી હતી, અને આપણે કહ્યું હતું કે જે લક્ષ્ય આપણું છે એ મનની એકાગ્રતા મેળવવાનું, એ ફક્ત દૈનિક જીવનમાં સુખ શાંતિ માટે નહીં પણ પરમપદની પ્રાપ્તિ માટે। અને યોગની વ્યાખ્યા કરતા પતંજલિ કહે છે, યોગશ ચિત્તવૃત્તિ નિરોધ, ચિત્તવૃત્તિઓનો નિરોધ થાય ત્યારે જ એ યોગ થાય, અને એ યોગ એ આપણું અંતિમ લક્ષ્ય છે એકાગ્રતા ધ્યાનના અભ્યાસ માટેનું। અને એ અંતિમ લક્ષ્ય ઘણું દૂર હોવા છતાં આપણે ધૈર્યપૂર્વક સાધના કરવી પડશે। અષ્ટાંગ યોગ પતંજલિ સૂત્રમાં કહ્યું છે, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ। તો ઇન્સ્ટન્ટ સમાધિની વાત આપણે ભૂલી જવી જોઈએ। આપણે અત્યારે ધ્યાન માટે પણ પ્રસ્તુત જ્યારે નથી થયા તો સમાધિની વાત તો ક્યાંથી આવે? ધ્યાન એટલે શું? એ ધારણા પછીની સપ્તમ સ્ટેજ છે, છઠ્ઠું સ્ટેજ છે, છઠ્ઠું સોપાન છે ધારણા। એ ધારણા પણ આપણા ધારણાના સ્ટેજમાં પણ ધારણાની સ્થિતિમાં પણ આપણા મોટાભાગના લોકો નથી ટેકનિકલી સ્પીકિંગ। એની પહેલાં આવે છે પ્રત્યાહાર। આપણે મોટાભાગે આપણે જ્યારે કહીએ છીએ કે હું ધ્યાન કરી રહ્યો હતો ત્યારે એનો અર્થ છે આપણે પ્રત્યાહાર કરી રહ્યા હતા। પ્રત્યાહાર પ્રતિ આહાર, આપણું મન ચારે તરફ જે જઈ રહ્યું છે વિભિન્ન વિષયો તરફ, એમાંથી એને પાછું વાળી અને પોતાની ઈચ્છિત વસ્તુ પર ઈષ્ટ દેવતા પર કેન્દ્રિત કરવાનો પ્રયત્ન કરતા રહેવું, આનું નામ છે પ્રત્યાહાર। અને એ પ્રત્યાહારમાં જ્યારે સફળ થઈએ છીએ અને આપણું મન જ્યારે એક જ કોઈ એક વૃત્તિ ઉપર, આપણા ઈષ્ટ દેવતાની મૂર્તિ હોય અથવા બીજો કોઈ પણ એક વિચાર હોય, કોઈ એક વૃત્તિ ઉપર જ્યારે 12 સેકન્ડ સુધી લાગ લગાટ એકાગ્ર રહે છે ત્યારે એનું નામ ધારણા કહેવાય। એ ધારણાને 12 ગુણા કરો એટલે કે 12 સેકન્ડ 12 × 12 = 144 સેકન્ડ્સ, એટલે કે 2 મિનિટ અને 24 સેકન્ડ સુધી જ્યારે લાગ લગાટ આપણું મન એક જ વૃત્તિ ઉપર કેન્દ્રિત રહે ત્યારે એનું નામ ધ્યાન કહેવાય। અને એ ધ્યાનને હજી 12 મલ્ટીપ્લાય કરો, 12 × 12 × 12, તો આવે છે 28 સેકન્ડ અને 48 સેકન્ડ। આ 28 મિનિટ અને 48 સેકન્ડ સુધી જ્યારે મન એક જ વૃત્તિ ઉપર લાગ લગાટ રહે, એક
क्षण माटे पण आडूवडू न जाए त्यारे एने समाधिनी लोअर स्टेज कहेवाय। पछी ते समाधिना पाछा घणा बधा विभिन्न प्रकारो छे, समाधिना घणा स्तरो छे, ए हायर स्टेजनी समाधिनी आपणे वात ज नथी करी रह्या। अने बधाने अत्यारे इंस्टंट समाधि जोईए छे, चार पांच दिवसमां ध्यान करीने कहे छे कि अमारे इंस्टंट समाधि जोईए छे $10 અને મળે પણ છે, લોકોને દેવાવાળા પણ છે લેવાવાળા પણ છે। અને તમે કહે છો 148 ચર્ચાઓ કરી હજી સુધી સમાધિ સિદ્ધિ નથી પહોંચ્યા, એકાગ્ર ધ્યાનની ચર્ચા કરી રહ્યા છો, તો ધૈર્યપૂર્વક અભ્યાસ કરવો પડશે। થોડાક વર્ષો પૂર્વે રામકૃષ્ણ મઠ મિશનના 10મા અધ્યક્ષ શ્રીમદ સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજ પાસે એક યુવક આવ્યો, મંત્ર દીક્ષાના એક બે દિવસ પછીની વાત છે, અને એમણે મહારાજને કહ્યું કે આવી રીતે દીક્ષા તો થઈ ગઈ, બહુ આનંદ આવ્યો, અને જેમ તમે કહો છો એ પ્રમાણે હું ધ્યાન બધું કરું છું, પણ ધ્યાન કરવા જ્યારે બેસું છું ત્યારે ઈષ્ટ દેવતા પર ધ્યાન કરું છું ત્યારે થોડીક સેકન્ડ સુધી તો લાગ લગાટ એ મૂર્તિ રહે છે, જેમ તમે કહ્યું છે હૃદયમાં તમે ઈષ્ટ દેવતાનું મૂર્તિનું ચિંતન કરો તો થોડીક સેકન્ડ સુધી લાગ લગાટ રહે છે, ફરી પાછું વ્યવધાન આવે છે, વળી પાછી થોડાક સેકન્ડ સુધી રહે, વળી પાછું વ્યવધાન આવે, એક બે મિનિટથી વધારે લાગ લગાટ હજી સુધી હું પહોંચી નથી શક્યો। મને લાગે છે કે આવી રીતે અડધી કલાક સુધી લાગ લગાટ મૂર્તિ રે મારા હૃદયમાં એક પણ ક્ષણના વ્યવધાન વગર, એને મેળવતા કદાચ મને થોડાક વર્ષો લાગશે। તો મહારાજે હસતા હસતા કહ્યું ના થોડા વર્ષો નહીં લાગે। તો આ યુવક બહુ ખુશ થઈ ગયો, તો થોડાક મહિનામાં થઈ જશે? તો કે ના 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 ઘણા વર્ષો લાગશે, એ તો બહુ ઊંચી સ્ટેજ, અડધી કલાક સુધી લાગ લગાટ એક જ વૃત્તિ ઉપર ધ્યાનને મનને કેન્દ્રિત કરવું એ સાધારણ વાત નથી। તો એ આપણે સમજી લેવું જોઈએ કે આપણે મોટાભાગના લોકોનું આપણું જે ધ્યાન છે એ અત્યારે પ્રત્યાહારની સ્ટેજમાં છે, ધીરે ધીરે આપણે પ્રયત્ન કરવો પડશે, ધૈર્યપૂર્વક ગભરાયા વગર, કારણ કે એ લાંબી પ્રક્રિયા છે, એના માટે તૈયાર રહેવું પડશે। આ ડિસ્કરેજ કરવા માટે નથી, નિરાશ કરવા માટે નથી, પણ ઉત્સાહ દેવા માટે છે કે આપણે ઉત્સાહપૂર્વક લાગી જવું જોઈએ। જો આપણા મન બહુ વધારે સેકન્ડ સુધી એક જ વૃત્તિ પર ન રહેતું હોય, કોન્સન્ટ્રેટ ન થતું હોય, ધ્યાનમાં આપણું મન એકાગ્ર ન બનતું હોય, તો આપણે નિરાશ થવાની જરૂર નથી। વી આર ઓલ ટ્રાવેલિંગ ઇન ધ સેમ બોટ, આપણે બધા એક સાથે બધા સફર કરી રહ્યા છીએ। બહુ ઓછા લોકો હશે જેના પૂર્વજના સંસ્કારો બહુ જ સારા હશે કે બેસતાની સાથે એટલું ધ્યાન લાગી જાય કે અડધી કલાક સુધી ખબર ન પડે, બહાર દેહનું કોઈ ભાન ન રહે, મચ્છર આખો મચ્છરનો અટેક થઈ ગયો। સ્વામી વિવેકાનંદ ધ્યાન સિદ્ધ હતા, એ અને ગિરીશચંદ્ર ઘોષ બંને બેઠા હતા ત્યાં પંચવટી નીચે ધ્યાન કરવા માટે। પંચવટી એ તો કલકત્તા આમાં પણ પ્રસિદ્ધ છે મચ્છરો માટે, અને એમાં પંચવટી ઝાડ, ત્યારે તો ગાઢ જંગલ હતું, સાંજના બેઠા અને સાંજના અટેક શરૂ થઈ ગયો મચ્છરોનો, કેટલા બધા મચ્છરો આખું બ્લેન્કેટ જાણે કે। થોડી વાર પછી ગિરીશ ઘોષ થોડીક વાર તો ધ્યાનમાં બેઠા, બે ત્રણ ચાર પાંચ મિનિટ પ્રયત્ન કર્યો, પાછી આંખ ખોલીને જુએ છે સ્વામી વિવેકાનંદ ગાઢ ધ્યાનમાં મગ્ન છે, આખા મચ્છરો જાણે બ્લેન્કેટ ઓઢી લીધો છે, મચ્છરોથી આખું શરીર આચ્છાદિત થઈ ગયું છે, પણ એમને કોઈ એનું ભાન નથી, દેહ કોન્શિયસ બોડી કોન્શિયસનેસ નથી, એટલા ધ્યાનમાં મગ્ન થઈ ગયા છે। આપણને એક જરાક મચ્છર કરડે છે તરત જ આપણું મન દેહ પર ચાલ્યું જાય છે, તો ધીરે ધીરે આપણે આવશે। તો કહેવાનો અર્થ છે અભ્યાસ કરવો પડશે નિરંતર દીર્ઘકાળ, પતંજલિ જેમ કહે છે સતુ દીર્ઘકાલેન નિરંતર સત્કારો સેવિતો દૃઢભૂમિ, નિરંતર અભ્યાસ કરવો પડશે અને દીર્ઘકાળ સુધી કરવો પડશે। બે ચાર દિવસમાં બે ચાર મહિનામાં કરી લીધું, કહે છે મન તો કોન્સન્ટ્રેટ થતું નથી, ચાલો છોડી દો, ઘણા એને પૂછું છું ભાઈ મંત્ર દીક્ષા પછી જપ ધ્યાન કરો છો, કે ના બે ત્રણ મહિના કર્યું પણ જામતું નથી, એટલે ધ્યાન તો છોડી દીધું છે, જપ 108 વાર ચાલતા ચાલતા કરી લઈએ। તો એનો અર્થ છે કે પહેલેથી જ આપણે જો માની લઈએ કે આ તો સરળ વાત છે, નથી બની તો છોડી દો, પહેલેથી જો જાણી લઈએ કે ના આ કરતા તો ઘણો સમય લાગશે, આપણે ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિયમિતતાપૂર્વક નિયમિત રીતે અભ્યાસ કરવો પડશે, અને ફક્ત નિયમિતતા નહીં ચાલે, દીર્ઘકાળ સુધી નિયમિત રીતે અભ્યાસ કરવો, આનું એક સફળતાનું એક સોપાન છે। બે ઉપાયો કહ્યા શ્રી કૃષ્ણ ભગવાન ગીતામાં, જ્યારે અર્જુન કહે છે ચંચલમી મન કૃષ્ણ પ્રમાથી બલવ દૃઢમ તસ્યાહમ નિગ્રહમ મને વાયુ ઋષુ દુષ્કરમ, એના ઉત્તરમાં જે શ્રી કૃષ્ણ કહે છે અસંશય મહાબાહો મનોદુર નિગ્રહમ ચલમ, અભ્યાસ એનું તો કૌંતેય વૈરાગ્ય ગૃહ્યતે, અભ્યાસ અને વૈરાગ્ય
આ બે ઉપાય દ્વારા અશક્ય કાર્ય પણ ધીરે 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 શક્ય બને છે. તો પહેલું કહ્યું અભ્યાસ, નિરંતર અભ્યાસ કરવો પડશે, દીર્ઘકાળ સુધી અભ્યાસ કરવો પડશે, નિયમિત રીતે અભ્યાસ કરવો પડશે. પણ કેટલાક લોકો અભ્યાસ તો કરે છે, દરરોજ 3 કલાક પૂજામાં બેસે, પણ છતાંય એમાં કંઈ પરિવર્તન નથી થતું સ્વભાવમાં. કેમ? કારણ કે પૂજા તો કરે છે શરીર દ્વારા, પણ મન ક્યાં છે એ જોવું જોઈએ. કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કે જો અમે દરરોજ 12 કલાક ભણતા હતા 12th સાયન્સમાં, તેમ છતાં અમે ફેલ થયા, અને બીજો વિદ્યાર્થી 6 કલાક ભણતો હતો અને 1st ક્લાસ ડિવિઝન પાસ થયો. કેટલો અન્યાય થઈ રહ્યો છે આજકાલ, આ બોર્ડ એક્ઝામવાળા કેટલો અન્યાય કરે છે, કેટલી બધી જાતની ધાંધલી આજકાલ ચાલી રહી છે. ચાલતી હશે, એમાં હું ના નથી કહેતો, કદાચ ચાલતી હશે. પણ તમે જે ધાંધલી કરી રહ્યા છો એ જોયું? તમે જ્યારે અભ્યાસ કરો છો 12 કલાક, એમાં કેટલા કલાક તમારું મન ધ્યાનમાં ધ્યાનપૂર્વક ત્યાં અભ્યાસમાં લાગેલું એ જોવું જોઈએ. તો કેટલા કલાક અભ્યાસ કર્યો એ મહત્વનું નથી, કેવી રીતે અભ્યાસ કર્યો એ પણ એટલું જ મહત્વનું છે. ક્વોલિટી ઇઝ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ, ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી બોથ આર ઇમ્પોર્ટન્ટ. જપ કરતી વખતે પણ ક્વોલિટી ક્વોન્ટિટી બંને મહત્વના છે. જપ તો ઘણા કલાક સુધી કર્યા પણ કોઈ ઇફેક્ટ થતી નથી, તો શું વાત છે? તો માલા તો કર્મે ફિરે, માલા તો કર્મે ફિરે, મનવા ફિરે ચાર ચહુઓર. કબીર કહે છે કે મારા કર્મમાં તો હાથમાં માળા ચાલે છે અને મને મન ચારે તરફ ફરી ગયું છે. ક્યાં ક્યાં ચક્કર લગાવ્યું છે? લંડન, અમેરિકા, ઇંગ્લેન્ડ, બધી જગ્યાએ, ન્યુયોર્ક, ટેસ્ટ મેચ, ક્રિકેટ મેચ જોઈને, મુંબઈની શેર માર્કેટ જોઈને પાછું આવી ગયું. ક્યાં અહીંયા જપ ચાલી રહ્યો છે? તો માલા તો કર્મે ફિરે, મનવા ફિરે ચહુ ઓર, એવી જાત વાત હોય તો ક્વોલિટી નહીં હોય તો કેટલા કલાક કર્યું એ મહત્વ નથી. તો બંને મહત્વના છે, નિયમિતતા, અભ્યાસ, અને સાથે સાથે ક્વોલિટી એ એકાગ્રતાપૂર્વક કરવું પડે. બની શકે એટલા માટે, બની શકે એટલે નિષ્ઠાપૂર્વક, અનન્યતાપૂર્વક. વ્યાકુળતા પણ એટલી જ મહત્વની છે. એક સાધકને સવારના, એ દરરોજ એનો નિયમ હતો કે મંગલ આરતીમાં જાય, બાજુમાં મંદિર હતું, સવારના 5 વાગે મંગલ આરતી થાય, મંગલ રેગ્યુલર. એક દિવસે સૂતો તો અચાનક એને ઉઠાડ્યું, એ ઉઠ ઉઠ, મંગલ આરતીનો ટાઈમ થઈ ગયો, જા. હા, તો ઊભું થઈ ગયો, જોયું કે અરે બસ 5 જ મિનિટ બાકી છે. અરે સારું થયું, આજે જો હું મંગલ આરતીમાં ન જઈ શકું તો મને કેટલું દુઃખ થાત. ભાઈ તારો ખૂબ ખૂબ આભાર, તું તારું નામ તો બતાવજો, બતાવતો જા કે મારા ઉપર આટલો ઉપકાર કર્યો. તો કે મને લોકો શેતાન કહે છે. શેતાન? અરે શેતાનનું કામ તો હોય છે લોકો આધ્યાત્મિક સાધના કરતા હોય એમાં બાધા નાખવાની, એમને શેતાનનું કામ જ હોય છે, જે ઈશ્વર પ્રાપ્તિ કરતા હોય એને બાધા નાખે, એનું નામ શેતાન. એમ મેં સાંભળ્યું હતું, તું તો મને અહીંયા ઉઠાડવા આવ્યો. તો કે હું પણ બાધા નાખવો જ આવ્યો છું. કેવી રીતે? તો કે જો યાદ કર, આની પહેલાં 3 વર્ષ પહેલાંની ઘટના યાદ કર, છે મંગલ આરતી સવારના 5 વાગે. એક દિવસે તારાથી ઉઠાયું નહીં, તું મંગલ આરતીમાં ન ગયો, એનાથી તેને એટલું બધું દુઃખ થયું, એટલું બધું દુઃખ થયું કે તું આખો દિવસ ભગવાન પાસે રેડ્યો અને પ્રાર્થના કરી, હે ભગવાન મને પ્રભુ માફ કરી દે, આજે મારથી ઉઠાયું નહીં. અને એટલી વ્યાકુળતાપૂર્વક તે પ્રાર્થના કરી કે તે દિવસે એકદમ ઈશ્વર પ્રાપ્તિને લગોલગ પહોંચી ગયો. જરા કર્યું વધારે રડત તો તને ઈશ્વર પ્રાપ્તિ થઈ જાય. આજે પાછો નહીં ઉઠે, પાછો આખો દિવસ પ્રાર્થના કરશે, પાછો રડશે અને આજે ઈશ્વર પ્રાપ્તિ થઈ જશે. મારે તને ઈશ્વર પ્રાપ્તિ કરાવી દે એટલે તને ઉઠાડ્યો છે. નિયમિતતાપૂર્વક આપણે બધું કામ કરીએ છીએ, નિયમિતપૂર્વક અભ્યાસ કરીએ છીએ, નિયમિત રીતે ધ્યાન કરીએ છીએ, નિયમિત રીતે જપ કરીએ છીએ, પણ એમાં વ્યાકુળતા પણ સાથે છે કે નહીં, ક્વોલિટી છે કે નહીં એ પણ એટલું જ મહત્વનું છે. અને એટલા માટે આ એકાગ્રતા મહત્વની બની જાય છે. એકાગ્રતા સાથે સાથે બીજો જે ઉપાય કહ્યો, શ્રીકૃષ્ણ ભગવાન કહે છે અભ્યાસ એનું તો કૌંતેય વૈરાગ્ય છે ગૃહ્યતે. સરળમાં સરળ કહ્યો તો અનાસક્તિ. જ્યાં સુધી આસક્તિરૂપી લંગર આપણે ઉપાડ્યું નથી ત્યાં સુધી આપણે આખી રાત હલે સમારશું પેલા દારૂડિયાની જેમ, તો પણ આપણી એકાગ્રતા રૂપી નાવ એક ઇંચ પણ આગળ નહીં વધે. તો અભ્યાસની સાથે સાથે આ વૈરાગ્યની પણ એટલી જ આવશ્યકતા છે, અનાસક્તિની એટલી આવશ્યકતા છે. આપણે બધા કોઈને કોઈ રીતે કોઈને કોઈ આસક્તિમાં ફસાયેલા છીએ. દરેકને પોતપોતાનું એક કેન્દ્ર હોય છે આસક્તિનું. વિદ્યાર્થીઓને, બાળકોને હોય છે ટીવી. આ ટીવીનો મોહ એવો લાગી ગયો છે, જ્યાં સુધી એને હું કહું છું કે તમે ગમે એટલો અભ્યાસ કરશો કંઈ થવાનું નથી, જ્યાં સુધી આ તમારી આ લંગર નહીં ઉપડે, ટીવીની આસક્તિરૂપી લંગર, ત્યાં સુધી તમે ગમે એટલો અભ્યાસ કરો કંઈ થવાનું નથી. ખાસ એ થોડું થોડું ફળ મળશે પણ નહીં મળે, વધારે નહીં મળે. કેમ? મન ક્યાં પડેલું છે? ટીવીમાં. મારે ઓળખીતા છે, એમને ગાડીઓ, નવી ગાડીઓ પ્રત્યે મોહ છે. દર 3 મહિને એ લોકોને નવી ગાડી લેવી જ પડે.
કોઈ પણ નવું મોડેલ આવ્યું એટલે તરત જ જૂનું વેચી, થોડું નુકસાન મા બાપને કરાવી અને નવી ગાડી ખરીદે, મા બાપ રડતા જ રહી જાય. એટલે મા બાપ કહે છે ભાઈ નવું મોડેલ ક્યારે બંધ થશે, કે હવે તો વધવાનું છે, ગ્લોબલાઇઝેશન આવે છે, હવે તમારું આ દુઃખ પણ વધવાનું છે. જેમ જેમ નવા મોડેલ આવશે એને નવી મોડેલ ગાડી જોશે, એની આસક્તિ ગાડીમાં છે. બધાની પોતપોતાના આસક્તિનું કેન્દ્ર છે. વિદ્યાર્થીઓમાં ઘણા બધાને આ મુખ્ય સમસ્યા થઈ ગઈ છે. જે વાત કરી હતી કે શ્રી રામકૃષ્ણ જ્યોતના શિક્ષક અંક જે ગઈકાલે જ બહાર પડ્યો એમાં એક લેખ આપ્યો છે પ્રવરાજિકા બ્રહ્મ પ્રાણાનો, મલ્ટીમીડિયા ટેકનોલોજી એન્ડ સ્વામી વિવેકાનંદ યોગ ટેકનોલોજી, એના ઉપરનો લેખ છે. મલ્ટીમીડિયા યુગમાં સ્વામી વિવેકાનંદની યોગ ટેકનોલોજી, એકદમ રિસર્ચ આર્ટિકલ, 100થી વધુ એમાં રેફરન્સીસ આપ્યા છે. કેટલા વર્ષોની મહેનત પછી એમણે આ આર્ટિકલ તૈયાર કર્યો છે. રામકૃષ્ણ મઠ મિશનના જે 134 શાખા કેન્દ્રો છે એમાં 34 વિદેશમાં છે, એમાંનું એક કેન્દ્ર છે હોલિવૂડમાં. એ હોલિવૂડ કેન્દ્રમાં સાંતા બારબરા નામની એક જગ્યા છે જ્યાં એક સંન્યાસીનીઓનો મઠ છે. આમ તો સંન્યાસીઓ માટે રામકૃષ્ણ જુદો મઠ છે, શારદા મઠ, પણ બે કેન્દ્રો એવા છે અમેરિકામાં, નોર્થ કેલિફોર્નિયા અને સદર્ન કેલિફોર્નિયા, જેમાં એ સંન્યાસીનીઓનો મઠ પણ રામકૃષ્ણ મઠ મિશનના કેન્દ્રો એ કેન્દ્રો દ્વારા અને સંન્યાસીઓ દ્વારા ચાલે છે. તેમાં જે હોલિવૂડ કેન્દ્રમાં અંતર્ગત જે શાંતા બારવારા નામની જે કોન્વેન્ટ છે એમાંની એક સંન્યાસીની એ પ્રવરાજિકા બ્રહ્મ પ્રાણાજી, એમણે આ રિસર્ચ આર્ટિકલ કર્યો છે અને કહે છે, શરૂઆતમાં જ કહે છે કેવી રીતે એક લેહ નામની એક યુવતી, એ લોકોએ કેમ્પ યોજ્યો હતો વિદ્યાર્થીઓ માટેનો કેમ્પ, એક મહિનાનો કેમ્પ, સમર કેમ્પ.